नमस्कार मित्रों, सौ प्रथम तो गीता जयंती नी हार्दिक हार्दिक शुभकामना हो यार के आवो ग्रंथ हूँ आ ग्रंथ विषय आम आटला अध्याय है कि आम अठार अध्याय है आम आटला श्लोक है 700 श्लोक है आवी नॉलेज देवा नथी एवो अने मने मा रस है नथी कारण के ભગવદ ગીતા ને તમે જેટલી વખત વાંચશો ને એટલી વખત તમને કઈક એમાંથી નવું કઈક નવું એનાથી વધારે નવું જાણવા મળશે મળશે અને મળશે કે ગીતા દ્વારા મહાન શિક્ષકો મહાન નેતાઓ મહાન વકીલો મહાન વૈજ્ઞાનિકો આ બધા થઈ ગયા છે અને બીજા કેટલાય કે મહાન શિક્ષકો લઈ લ્યો મહાન નેતાઓ મહાન અર્થશાસ્ત્રીઓ લઈ લ્યો મહાન સાહિત્યકાર લઈ લ્યો આ જે જે હોય ને એ બધાનો મત જાણી લો એ કહે કે દુનિયાનું બેસ્ટમાં બેસ્ટ વાંગમય હોય ને તો માં ગીતા અને આ ફાઇનલ વાત છે એક બેડી વાતો કેટલાય મહાત્મા ગાંધી લઈ લ્યો કે એ કહેતા કે મારી જિંદગીમાં જોઈન્ટ પ્રોબ્લેમ આવે ને ત્યારે મારી હગી જને તો ટાઈમ થાય એટલે દેવ થઈ ગયા પણ મારી બીજીમાં ભગવદ ગીતા એ મારી સાથે 24 કલાક હોય કે મને જોઈન્ટ પ્રોબ્લેમ થાય ને તો હું ગીતાનું ગમે એ પેજ ઉલટાવું ને એટલે મને એનું સોલ્યુશન મળે મળે અને મળે એ ચોક્કસ વાત છે કે ઘણી મહાન વ્યક્તિઓ કહી ગયા કે ગીતા ઇઝ એવરીથિંગ ફોર હ્યુમન બીંગ કે માણસો માટે મનુષ્ય માટે ગીતા બધું છે એમાં મોડર્ન પ્રોબ્લેમ હેઝ મોડર્ન સોલ્યુશન જૂનો પ્રોબ્લેમ હોય તો એને લગતું સોલ્યુશન ટૂંકમાં એવરીથિંગ ગીતા હેઝ એવરીથિંગ ગમે એમાં કોઈ મળશે કે પણ દુઃખની વાત તો એ છે કે આપણી આજની જનરેશન કે જ્યાં આ ગ્રંથનો ઉદ્ભવ થયો ને ત્યાં જ ત્યાંની જનરેશનને આ જૂનું લાગે ઘણા તો કૃષ્ણ ભગવાન ઉપર પ્રશ્ન ઉદ્ભવ કરે કે શું હકીકતમાં હતા તારો બાપ એનો બાપ હોય તો એ હોય જ એમાં કોઈ પ્રોબ્લેમ નથી પણ આજની જનરેશન કે એમાં બધા એ ટુ ઝેડ જૂના પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન હતું અત્યારે મોડર્ન પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન હાઉ ટુ કંટ્રોલ વાઇફ જડી જાય એમ કે એક બાજુ એને એક બાજુ તમે વાઇફ કોર ખેંચાવ તો દુનિયા એમ કે ભાઈ તકલીફમાં બીજી બાજુ મા પાછળ ખેંચાવ તો આખી દુનિયા કે બાઈ મૂકી પણ માગીતામાં આ બેયનું સોલ્યુશન કે માં અને પત્ની બેયને હાથે લઈને કે મારવું ને એ ભગવદ્ ગીતામાંથી જોવા મળશે મળશે અને મળશે પણ અહીંયા મારા જેવા કેટલાય ફૂદુ ઠોલયા રખડતા હોય જેને આ બધું જૂનું લાગે ને એ થોડીક દુઃખની વાત છે થોડીક તકલીફની વાત છે બધું ભૂલચૂક માં પડી અડીને છૂટા કારણ કે મને એના વિશે કઈ નોલેજ નથી મને બીજા કેટલા શ્લોક આવડતા હશે ગીતાના 5, 10, 15, 20 કે 30 વધીને કે મેક્સિમમ 30 શ્લોક આવડતા હશે તો મારે બીજાને કઈ કહેવાની જરૂર નથી પણ આપણી સંસ્કૃતિ છે આપણે સાચવવાની છે આર્યામાં મૂકીને રાખવાની નથી વાંચો એની મને બહુ જોરદાર વસ્તુ છે વાંચવા જેવી વસ્તુ છે એકવાર વાંચો 2 વાર 3 વાર 4 વાર 5 વાર જેટલી વખત વાંચશો ને એટલી વખત કંઈક નવું જાણવા મળશે મળશે અને મળશે હવે મારી આગળ કઈ જાજા શબ્દો નથી જી બોલાણું હોય કઈ ભૂલ થઈ ગયો હોય તો માં પડી અડીને છૂટા અહીંયા સુધી આવી હોય તો આવા જ વિડીયો માટે જોરદાર વિડીયો માટે યાર ચેનલને સબસ્ક્રાઈબ કરો
અને શરમ વિનાનો શેર કરજો. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર જી શેર ના કરે શેર કરો. અને દર વખતની જેમ, કે દર વખતની જેમ આ વખતે પણ આવીને મારા વિડીયોને પ્રેમપૂર્વક જોવા બદલ હૃદયપૂર્વક ધન્યવાદ. અંતે જય હિન્દ, જય જગન્નાથ, એન્ડ આઈ લવ યુ ઓલ.